હું ધવલ કનોજિયા ભરૂચ જનતા પક્ષ તરફથી આજે એક પત્રકાર પરિષદ બોલાવવામાં આવી હતી. વિષય જૂના ભરૂચની અંદર અને વોર્ડ નંબર 3ની અંદર જે ગઈકાલે રાત્રે ઘટના ઘટી છે, જે બેનરો ફાડી નાખવામાં આવ્યા છે, એના અનુસંધાનમાં પત્રકાર પરિષદ બોલાવવામાં આવી છે. આ અનુસંધાને ભરૂચ નગરપાલિકા, પોલીસ અને ચૂંટણી અધિકારીને અમે ફરિયાદ દાખલ કરવા જઈ રહ્યા છીએ આજે. અને પત્રકારોના માધ્યમથી, મીડિયાના માધ્યમથી અમે ભરૂચ જનતાની સામે આવ્યા છે. જે રીતનો સાથ સહકાર ભરૂચ જનતા તરફથી ભરૂચ જનતા અપક્ષ પેનલને મળી રહ્યો છે, એનાથી આવરા બાવરા થઈને સત્તા પક્ષ દ્વારા દરેક વિસ્તારની અંદર, ખાસ કરીને વોર્ડ નંબર 11ની અંદર જે બેનરો છે એને ફાડવાની ઘટના અને નુકસાન પહોંચાડવાની ઘટના થઈ રહી છે, એને અમે સખત શબ્દોમાં વખોડી રહ્યા છે. આવનારા દિવસોમાં, ગણતરીના દિવસોમાં ઇલેક્શન નજીકમાં આવી રહ્યું છે, ત્યારે આવી કોઈ અનિચ્છનીય ઘટના ન ઘટે, મોડી રાત્રે જે આ ઘટનાઓ બની રહી છે એની ઉપર તંત્ર એક્શન લે અને જાગૃત બને અને એવા તત્વોને ડામે એવી માંગણી માટે અમે આ પ્રેસ કોન્ફરન્સ કરી છે. આવનારા દિવસોમાં ભરૂચ જનતા અપક્ષમાં પક્ષના જે ઉમેદવારો છે એમની ઉપર અને કાર્યકર્તાઓ પર પણ હુમલા થઈ શકે છે, તો અમે તંત્રને એડવાન્સમાં જાણ કરીએ છીએ. ઇલેક્શનના દિવસે પણ આવી ઘટનાઓ ઘટી શકે છે એવી અમારી પાસે માહિતી મળેલી છે, તો આવી કોઈ ઘટના ન ઘટે એની માટે એડવાન્સમાં અમે મીડિયાના માધ્યમથી તંત્રને જાણ કરી રહ્યા છે. તો આવનારા દિવસોમાં આવી બધી ઘટના ન ઘટે અને ભરૂચ જનતા જે અમને ખોબે ખોબે સાથ સહકાર આપી રહી છે અને આવનારા દિવસોમાં પણ ભરૂચ જનતા અપક્ષ પેનલને સાથ સહકાર ભરૂચ જનતાનો મળતો રહે એના માટે આપ સૌનો ખૂબ ખૂબ આભાર. પત્રકાર મિત્રોનો અને ભરૂચની જનતાનો અમે આભાર માનીએ છીએ. ભરૂચ નગરપાલિકાની અંદર જે ભ્રષ્ટાચાર છે એ જાગૃત ન થાય એના માટેના સત્તા પક્ષ દ્વારા તમામ જાતના પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે, એના સામે અમારી આ લડત છે. તો ભરૂચની જનતાને બે હાથ જોડીને અમારી વિનંતી છે કે આ ભ્રષ્ટાચાર સામેની લડતમાં અમને જ્વલંત વિજય અપાવે અને આ લોકો શામ દામ દંડ ભેદની નીતિથી જે કંઈ પણ કરી રહ્યા છે એને વખોડી અને હટાવીને અમને સત્તાના સોપાન સોંપે, જેથી કરીને ભરૂચ નગરપાલિકાને અમે વિકાસના સોપાન સર કરી શકીએ. અસ્તુ, ભારત માતા કી જય. इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए.